पावर्ड बाय फॉर्च्यून चक्की फ्रेश आटा, सॉफ्ट रोटी का वादा। गुड मॉर्निंग, आप जो राजा गुजराती नंबर वन न्यूज चैनल जी 24 कलाक समाचारों साथ हूं फाल्गुनी। सौथी पहला बात करें महत्वना समाचार नी, तो आज मुख्यमंत्री विजय रूपाणी ना अध्यक्ष स्थाने गांधीनगर में कैबिनेट की बैठक मळशे। सवारे 10:30 वागे आ बैठक मळशे। 8 बैठकों पर थयेला मतदान अंगे आ बैठक में चर्चा थई शके छे। एटलू ज नहीं परंतु आचारसंहिता पूरी थता बाकी रहेला महत्वपूर्ण निर्णय अंगे पण कैबिनेट बैठक में चर्चा करवामां आवशे। आ उपरांत टेकाना भावे मगफळी की खरीदी अंगे पण चर्चा थशे। तो आज मुख्यमंत्री विजय रूपाणी की अध्यक्षता में कैबिनेट की बैठक मळवा जई रही छे, जेमां अनेक महत्वना मुद्दा ने लईने चर्चा थई शके छे। खास करीने पेटा चूंटणी जेना माटे गईकाले मतदान थयुं हतुं, 59% जेटलुं मतदान थयुं, तेना परिणामों पर चर्चा थई शके छे। आ साथे ज केटलाक महत्वना निर्णयो जेनी जाहेरात कदाच बाकी हती ते पण लेवाई शके छे। तो महत्वना समाचार बनासकांठा थी। आज बनास डेरी चेरमेन और वाइस चेरमेन की वरणी थशे। बनास डेरी समग्र नियामक मंडल बिनहरीफ थयुं छे। बनास डेरी चेरमेन तरीके शंकर चौधरी की वरणी आज थवा जई रही छे। आज सवारे 11 वागे बनास डेरी में आ कार्यक्रम आयोजन थशे। तो आज सवारे 11 वागे बनास डेरी में कार्यक्रम है। पहला गया अठवाडिया कार्यक्रम आयोजन हतु, परंतु ते मौकूफ राखवामां आव्युं हतु। हवे आज बनास डेरी चेरमेन और वाइस चेरमेन की वरणी थशे। बनास डेरी समग्र नियामक मंडल जे शंकर चौधरी की पेनल थी ते बिनहरीफ थयुं छे, एटले शंकर चौधरी की चेरमेन तरीके वरणी करवामां आवशे। बात करीशुं अमारी खास रजूआत खेडूतो साथे जी 24 कलाक पर। पालीताणा मार्केटिंग यार्ड में खेडूतों ने धक्को माथे पड़ो। टेकाना भावे मगफड़ी वेचवा आवेला खेडूतों परेशान थई रह्या छे। सारी गुणवत्तावाड़ी मगफड़ी पर रिजेक्ट थई होवाना खेडूतों आक्षेप छे। सीहोर और पालीताणाना खेडूतों मगफड़ी वेचवा माटे आव्या हता। वाहन भाड़ू खर्चीने आवेला खेडूतों निराश थई परत फर्या। तो आ तरफ गीर सोमनाथ तालाला मार्केटिंग यार्ड में खेडूतोए होबाड़ो कर्यो। टेकाना भाव मगफड़ी खरीदी मुद्दे तेमणे होबाड़ो कर्यो। मोटा भागना खेडूतोनी मगफड़ी रिजेक्ट थता तेओ रोषे भराया छे। खेडूतोए सूत्रोच्चार साथे मामलतदार ने आ मामले आवेदन पण आप्युं। तो राजकोट ओपलेटा मार्केट यार्ड में खेडूतोए होबाड़ो मचाव्यो। टेकाना भावे मगफड़ी खरीदी में 30 किलो की भर्ती प्रक्रिया करता खेडूतों में नाराजगी जोवा मळी रही छे। सरकारे मोकलेला बारदान की साइज नानी छे, जेथी बारदान में 30 किलो न समाता मगफड़ी रिजेक्ट करवामां आवे छे। जेथी खेडूतोए होबाड़ो मचावी मोटी साइजना बारदान मोकलवानी मांग करी। खेडूतोनुं कहेवुं छे कि सरकार द्वारा मोटी साइजना बारदान मोकलवामां आवे अथवा तो 25 किलो की भर्ती करवामां आवे। मगफड़ी रिजेक्ट थता खेडूतोने पाक लावानो हतो अने पाछो लई जवानो खर्च पण करवो पड़ी रह्यो छे, जेथी तात्कालिक आ समस्यानो उकेल लावा खेडूतोए मांग करी छे। આવે છે એમાં નાખો લાવેલો શનિવાર દિવસનો હેરાન થાવ છું અને મારી મગફળી બારદાનને હિસાબે 30 કિલો હમણી નહીં, નાના બારદાન સરકારે કરી નાખેલ હોય, 25 કિલોની જાહેરાત કરેલ હોય અને લેતા નથી, અને મારી મગફળીનું આ ટ્રેક્ટર રિજેક્ટ થયેલ છે। મેં ભરેલું છે, મજૂરી લાવ્યો ત્યારે મજૂરી બેઠી બેઠી ભાડું બેઠું, અત્યારે આ મજૂર લાવ્યો ગામમાંથી ફરીથી ભાડું મજૂરી બેહે, અને આવી રીતે ખોટે ખોટા સરકારની જાહેરાત 25 કિલોની 27 કિલોની 30 કિલોની જેવી સગવડતા છે, ખેડૂતને પરેશાન નહીં કરી આવું રૂપાણી સાહેબ ખુદ બોલેલા છે। ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં સરકારની ટેકા દ્વારા ખરીદવામાં આવતી માંડવીનું કેન્દ્ર શરૂ થયેલ છે। આ કેન્દ્રમાં ખેડૂતો પોતાની મગફળી લઈને આવે છે ત્યારે તારીખ 1 નવેમ્બરથી સરકારે જે ખેડૂતોની મગફળી અગાઉ 25 કિલો લેવાની જાહેરાત કરી હતી તે એકાએક બંધ કરી દઈ અને ખેડૂતોની મગફળી 30 કિલો લેવાની શરૂઆત કરતા ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે। હું યાર્ડમાં મગફળી ભરીને આવ્યો છું, માંડવી રિજેક્ટ કરે છે બહુ, 25 કિલોની ભરતી કરવાની છે ને 30 કિલો કરે છે, વજન નથી પૂરતો, વરસાદ વધારે હોવાથી
બારદાનમાં હમાતી નથી માંડવી, રિજેક્ટ કરે છે, પાછા ખેડૂ લઈ લઈને પાછા જાય છે. અને સેચ્છા જાતે કાકરી હોય, વધારે વરસાદથી માંડવીમાં એટલી ચોટેલી તો ધૂળ રહેવાની જ છે, ગમે એમ કરો તો રિજેક્ટ કરે છે. અને 25 કિલોની ભરતી 31 તારીખે તો કરેલી છે, અને હવે ના પાડે કે નહીં કરે, નહીં થાય. સરકાર દ્વારા ખેડૂતોની મગફળીની ખરીદીની જે 26 તારીખથી અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે, 26 થી 31 સુધી 25 કિલોની ભરતી કરવાની ચાલુ હતી. અચાનક સરકારને શું સૂઝ્યું તો 30 કિલોની ભરતી કરી દીધી. આ વર્ષમાં અતિ મગફળીનો જે પાક છે એ નબળો છે, અને માંડવી 30 કિલોની ભરતીમાં કોથરામાં સમાય નહીં. 25 કિલોની ભરતી સરકારે અગાઉ જાહેરાત કરી હતી, જાહેરાત મુજબ જો કરવામાં આવે તો જ આ મગફળીની ખરીદી થઈ શકે એમ છે. બાકી 30 કિલોની ભરતીની અંદર ખેડૂતો અહીંયા મગફળી લઈ આવે અને ફરીથી એને રિજેક્શન કરવામાં આવે છે, ફરીથી ખેડૂતો જાય છે પાછા ગામડે અને મોટી મજૂરી ચડે છે. ઝી 24 કલાકના અહેવાલની અસર આવી છે. ઝી 24 કલાકના અહેવાલ બાદ સિંચાઈ વિભાગ દોડતો થયું. દાંતીવાડા સિંચાઈ વિભાગની ટીમ સલ્લા ગામે પહોંચી ગઈ. ઝી 24 કલાકે ખેડૂતો કેનાલ સાફ કરતા હોય તેવો અહેવાલ દર્શાવ્યો હતો અધિકારીઓએ, જે બાદ કેનાલનું નિરીક્ષણ કર્યું. સિંચાઈ વિભાગના અધિકારીઓએ કેનાલ સાફ કરાવવાની ખાતરી પણ આપી છે. તો આ તરફ ટેકાના ભાવે મગફળી મામલે પુરવઠા વિભાગના જીએમએ સ્વીકાર કર્યો છે. બજારમાં મગફળીનો વધુ ભાવ મળતો હોવાથી ટેકાના ભાવે તે નથી વેચાઈ રહી. મગફળી ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતો નથી આવી રહ્યા. મગફળીનો ટેકાનો ભાવ 1055 રૂપિયા છે, જ્યારે માર્કેટમાં 1400 સુધીનો ભાવ મળી રહ્યો છે. અત્યાર સુધી 1.4 લાખ ખેડૂતોને મગફળી માટે મેસેજ મોકલાયા હતા, જેમાંથી માત્ર 6525 ખેડૂતો જ મગફળીનું વેચાણ કરવા માટે આવ્યા. અમે લોકોએ ખેડૂતને મગફળી વેચવા માટે જે SMS અને કોલ કરવાના હોય છે એ 1,04,000 જેટલા અમે કોલ કર્યા છે. એની સામે 6525 ખેડૂત જ પોતાની મગફળી વેચવા આવ્યા છે. એનું કારણ એ છે કે બજારની અંદર ખૂબ સારો ભાવ મળી રહ્યો છે. સરકારની જે MSP છે એ 1,055 રૂપિયા પ્રતિ મણની છે, જ્યારે બજારની અંદર જે વેપારીઓ છે, ઉદ્યોગપતિ છે, ઓઇલ મિલર્સ છે, ટ્રેડર્સ છે, એ લોકો 1150-1150 અને સારી મગફળીના તો 1400 રૂપિયા સુધી ભાવ ખેડૂતોને મળી રહ્યા છે, જેના કારણે અમારી પાસે ખેડૂતો ઓછા આવી રહ્યા છે, જે એક સારી બાબત છે. તો જામનગરના હાપા માર્કેટયાર્ડમાં 3 દિવસના વિરામ બાદ ફરીથી ટેકાના ભાવે મગફળી ખરીદીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વહીવટીતંત્રે 2000 જેટલા ખેડૂતોને SMSથી જાણ કરી હતી, પરંતુ માત્ર 150 જેટલા ખેડૂતો પોતાની મગફળી વેચવા માટે હાપા માર્કેટયાર્ડ પહોંચ્યા હતા. જામનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે તેની સીધી અસર મગફળી સહિતના પાકને જોવા મળી રહી છે, ત્યારે ચાલુ વર્ષે જામનગરમાં મગફળીનું ઉત્પાદન સરેરાશ ઓછું જોવા મળી રહ્યું છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે કરવામાં આવતી મગફળી ખરીદી પ્રક્રિયામાં જામનગર જિલ્લામાંથી 60,000થી વધુ પણ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. જોકે ટેકાના ભાવે મગફળીની ખરીદીના પ્રારંભે ખેડૂતોમાં નિરસતા જોવા મળી. માર્કેટયાર્ડ હાપામાં ટેકાના ભાવે મગફળી ખરીદવાની કાર્યક્રમમાં ઉપસ્થિત થઈએ ત્યારે 3 દિવસના જાહેર રજાના માહોલ વચ્ચેથી આજે પુનઃ આપણે ખરીદીનું કામગીરી શરૂ કરવામાં આવેલ છે. 2000 ખેડૂતોને પોતાની મગફળી લઈને આવવા માટે આપણે મેસેજ કરેલા, તે પૈકી આજરોજ 150 ખેડૂતો પોતાની મગફળી લઈને અત્રે ઉપસ્થિત છે. સમયની મર્યાદાને ધ્યાનમાં લઈને સવારથી મગફળી લાઇનમાં ઉતારવાનું, સેમ્પલ લઈ ટેસ્ટિંગ કરવાનું અને તોલાઈ જોખાઈ કરી અને ગુણી ભરવાનું કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવેલી છે. અમે ટેકાના ભાવે મગફળી ભરીને આવ્યા છીએ અને વ્યવસ્થા કોઈ છે નહીં. શુક્રવારે ભરીને આવ્યા હતા અને શુક્રવારે કઈ વારો લીધો નહીં કે મજૂર છે નહીં. આજે પાછા બીજી વાર રિપીટ ભરીને આવ્યા છીએ તો 140માં અમારા ટેમ્પાજી લાઇનમાં પડ્યા છે, પૂરા અંદર આવ્યા નથી. હવે ક્યારે વારો આવે એ હવે જોશું અને કન્ફર્મ કરશું. વ્યવસ્થા થોડીક જલ્દી અને સારી કરે, ખેડૂતને લાઇનમાં ન ઉભું રહેવું પડે અને જલ્દી ફ્રી થાય. તો આ 2-3 દિવસ લે વેઇટિંગ થાય છે તો ખેડૂતને અનુકૂળ ના આવે.
जामनगर हापा मार्केट यार्ड खाते त्रण दिवस विराम बाद आज फरी तंत्र द्वारा टेकाना भाव मगफली खरीदी प्रक्रिया शुरू करी है। तरह मेरी पाछळ जोई शकशो दृश्य में हापा मार्केट यार्ड खाते आज 150 जेटला खेडूतो टेकाना भाव मगफली वेचवा माटे आव्या छे। तंत्र द्वारा 2000 जेटला खेडूतोने एसएमएस माध्यम से जाण करवामां आवी हती, जेमांथी 150 खेडूतो सवारथी पोतानी टेकाना भाव मगफली वेचवा माटे आव्या छे। जो कि चालू वर्षे क्यांक ने क्यांक जामनगर में वरसाद कारणे मगफळिया पाकने नुकसान भय ने लीधे टेकाना भावे जे मगफळी रिजेक्ट थवानो भय जेथी खेडूतोमां निरसता जोवा मळी रही छे। ने प्रारंभथी जे 15-20-30-40 जेटला खेडूतो टेकाना भावे मगफळी वेचवा आवता हता, परंतु 3 दिवसना जे तहेवारो अने रजाओना विराम बाद आजे फरीथी ज्यारे हापा मार्केट यार्ड खाते खरीदी शुरू करवामां आवी छे, त्यारे 150 जेटला खेडूतो हाल अत्यारे हापा मार्केट यार्डमां पोतानी टेकाना भावे मगफळी वेचवा माटे आव्या छे। जो कि जामनगर जिल्लामां चालू वर्षे 60,900 जेटला खेडूतोए नोंधणी करावी छे, परंतु तंत्र द्वारा जे प्रकारे क्यांक ने क्यांक हजु पण वाहनों जे अंदर न लई आवे अन्य प्रकार की हेरानगतिओ खेडूतोने सतावती तेना पगले हजु थोड़ी निरसता जोवा मळी छे। त्यारे जामनगर हापा मार्केट यार्डमां आजे 3 दिवसना विराम बाद 150 जेटला खेडूतो जे छे टेकाना भावे मगफळी वेचवा माटे आव्या छे। પુસ્તક દલ ઝી 24 કલાક જામનગર સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો, વિરામ બાદ જાણીશું આખરે કોની આવશે સત્તા।
વેલકમ બેક. અમેરિકાના રાષ્ટ્રપતિ ચૂંટણીમાં બાઇડેન આગળ છે. નવ રાજ્યોના ચૂંટણી પરિણામમાં બાઇડેન આગળ છે. ઇલેક્ટ્રોલ વોટિંગમાં ટ્રમ્પ કરતા બાઇડેન આગળ છે. અમેરિકાની ચૂંટણીમાં બાઇડેનની 91 સીટો પર જીત થઈ રહી છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 73 સીટ પર જીત્યા છે. શરૂઆતના વલણો જે આવી રહ્યા છે તેમાં ડોનાલ્ડ ટ્રમ્પથી જો બાઇડેન આગળ નીકળ્યા છે, અમેરિકાના તમામ 50 રાજ્યોમાં રાષ્ટ્રપતિ પદ માટે મતદાન યોજાયું, જેમાં ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર જો બાઇડેન અને રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર તેમજ અમેરિકાના વર્તમાન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ માંથી આગામી રાષ્ટ્રપતિ કોણ બનશે તે માટેના પરિણામો પણ આવી રહ્યા છે. ભારત માટે પણ અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી ખૂબ જ મહત્વનું છે, જેનું પહેલું કારણ છે મોટી સંખ્યામાં ભારતીયો અમેરિકામાં વસવાટ કરે છે અને અમેરિકાના ભાવિ રાષ્ટ્રપતિની નીતિઓ તેમને અસર કરે છે. આ સાથે અમેરિકામાં વસતા એનઆરઆઈ આઈટી કંપનીઓમાં નોકરી કરે છે. ગુજરાતીઓ પોતાની હોટેલો અને સ્ટોર ચલાવે છે. અમેરિકામાં દર વર્ષે જેટલા H-1B વિઝા આપવામાં આવે છે તેમાંથી 70% ભારતીયોને મળે છે, અને એટલે જ અમેરિકાની આ ચૂંટણીના પરિણામો છે તે ભારતીયો પર ખૂબ જ અસર કરશે. તો અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. જો બાઇડેન તેમાં આગળ છે, ઇલેક્ટ્રોલ વોટિંગમાં ટ્રમ્પ કરતા બાઇડેન આગળ છે. અમેરિકાની ચૂંટણીમાં હાલ બાઇડેનની 91 સીટો પર જીત થઈ રહી છે. તો વર્તમાન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 73 સીટ પર જીતી રહ્યા છે. બાઇડેન ડોનાલ્ડ ટ્રમ્પને સતત ટક્કર આપી રહ્યા છે. 24 કલાક પર અમેરિકાની ચૂંટણીની પડેપડની ખબરો અમે આપને બતાવી રહ્યા છીએ. વાત હવે કરીશું ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી પર. સૌરાષ્ટ્ર કચ્છની 5 બેઠક, દક્ષિણ ગુજરાતની 2 બેઠક અને મધ્ય ગુજરાતની 1 બેઠક પર ચૂંટણી લડતા ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે. મતદાનનો પિટારો 10 નવેમ્બરે ખુલશે. દરેક પાર્ટી તમામ બેઠકો જીતવાનો દાવો કરી રહી છે, પરંતુ અંદરનો રિપોર્ટ શું છે, કેવી રીતે મતદારોએ સંયમ જાણવીને આ ચૂંટણીમાં પોતાની પરિપક્વતાના દર્શન કરાવ્યા અને ભાજપ તથા કોંગ્રેસ માટે કેવો રહ્યો મતદાનનો દિવસ, જુઓ ખાસ અહેવાલ. મો પર માસ્ક, હાથમાં ગ્લવ્સ, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન. મતદાન મથક પર ડોક્ટરોની હાજરી, તેમના હાથમાં લેઝર ગન. આ કોઈ દવાખાનાની વાત નથી. આ દ્રશ્યો ગુજરાતમાં યોજાયેલી પેટા ચૂંટણીના મતદાન સમયના છે. કોરોના સંકટના કારણે તંત્રએ પૂરતી સાવધાની સાથે મતદાનની પ્રક્રિયા હાથ ધરી. 5 બેઠકો પર કયા મહારથીનો થશે વિજય, શું કોંગ્રેસ તમામ બેઠકો જાળવી શકશે ખરી? શાસનથી ત્રસ્ત ખેડૂત, બેરોજગાર યુવાન, મોંઘવારીથી ત્રસ્ત મહિલાઓ, ધંધા વેપાર ની મંદી ને તમામ ક્ષેત્રે જે સરકારની નિષ્ફળતાઓ છે એનો જવાબ આપવા માટે લોકોએ મતદાન કર્યું છે. અને એ જોતા સ્પષ્ટ છે કે 8 બેઠકો પર કોંગ્રેસના અમારા ઉમેદવારોને તમામ ત્યાંના મતદારોના 100% આશીર્વાદ મળશે. શું ભાજપ કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડી શકશે? ભારતીય જનતા પાર્ટીની નીતિ મજબૂત નેતૃત્વ, એના પરથી લોકો પ્રભાવિત છે અને અમે 8 બેઠક જીતીશું એ ચોક્કસ. આ સવાલનો જવાબ અત્યારે ઈવીએમમાં સીલ થઈ ગયો છે. તેના માટે 10મી તારીખે થનારી મતગણતરીની રાહ જોવી પડશે. ગુજરાતમાં તમામ 8 બેઠક પર લોકોએ શાંતિપૂર્ણ પરિસ્થિતિમાં પોતાનો નિર્ણાયક મત આપ્યો. આ વખતની પેટા ચૂંટણી અત્યાર સુધીની ચૂંટણી કરતા બિલકુલ અલગ રહી, કેમ કે કોરોના સંકટમાં ગુજરાતમાં પહેલી સૌથી મોટી ચૂંટણી યોજાઈ. સૌથી પહેલા વાત કરી અબડાસા બેઠકની. ભાજપના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજા અને કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સેંગાણીએ મતદાનનો ઉપયોગ કર્યો. સાથે જ બંને ઉમેદવારોએ પોતાની જીતનો દાવો કર્યો. ધારી બેઠક પર પણ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ પરિવાર સાથે પોતાનો કિંમતી મત આપ્યો અને મત આપ્યા પછી પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. 100% જીતવાનો છું, ગામડાના તમામ મતદારો મારી સાથે છે, એટલા માટે હું જીતવાનો છું. ખેડૂતના પ્રશ્નો માટે હું હંમેશા જાગતો રહીશ, વિધાનસભામાં જાગતો રહીશ, ત્રણ જગ્યાએ
અમારા ખેડૂતના કોઈ પણ પ્રશ્ન હોય અમને અહીંયા વાંચો આપવામાં આવશે. લીંબડી બેઠક પર ભાજપના કિરીટસિંહ રાણા તો કોંગ્રેસના ઉમેદવાર ચેતન ખાચરે નિર્ણાયક મત આપ્યો, પોતાના વિજયનો દાવો કર્યો. સરકાર અમારી અમે હાર્યો હોય હું જીતો હોય છતાં પ્રજા વચ્ચે રહ્યો છું એનો મને વિશ્વાસ છે. મને લાગે છે 25,000 થી વધારે લીધે આ જીતીશું એવો મને આત્મવિશ્વાસ છે અને પ્રજા ઉપર મને ભરોસો છે. લોકો જોવે છે કે 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કોઈ જ વર્ગ ખુશ નથી. તમામ વર્ગ ભારતીય જનતા પાર્ટીના શાસનથી નારાજ છે, પીડાય છે. લોકશાહી જેવું છે નહીં, દિવસે દિવસે સરમુક્તાશાહી જેવું થતું જાય છે. આ લીંબડીની જનતા હંમેશા કોંગ્રેસ સાથે રહી છે અને આવનારા સમયમાં પણ કોંગ્રેસ સાથે રહેશે. મોરબી બેઠક પર ભાજપના બ્રિજેશ મિરજાએ તો કોંગ્રેસના જયંતિ પટેલે પોતાના મતનો ઉપયોગ કર્યો, ત્યારબાદ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. આજે આપ જોઈ શકો છો કે ભારે ઉત્સાહપૂર્વક મતદાન કેન્દ્રમાં મત આપવા માટે આવી રહ્યા છે અને આ ચમનપર ગામ ચોક્કસ પૂરું મતદાન કરશે અને ભારતીય જનતા પક્ષની તરફેણમાં વધુ ને વધુ મતદાન કરશે. સત્તાતા પક્ષ પલટોની નીતિથી કોઈ પણ કારણ વગર એક વ્યક્તિના કારણે ચૂંટણી આવી એના હિસાબે લોકોનો આક્રોશ બહુ ફાટી નીકળ્યો છે અને મતદાનની રીતે પણ શરૂઆતમાં જે હતું નિરુત્સાહ વાતાવરણ અત્યારે લોકોનો ઉત્સાહ જોતા મતદાન પણ સારું એવું મોરબી માળિયામ થશે અને લોકશાહીના પર્વને લોકો મતદાન કરે એવી અમારી અપીલ પણ છે. મધ્ય ગુજરાતની કરજણ બેઠક પર ભાજપના અક્ષય પટેલ અને કોંગ્રેસના કિરીટસિંહ જાડેજાએ મતદાન કર્યું. મતદાન કર્યા પછી બંને ઉમેદવારોએ પોતાના વિજયનો દાવો કર્યો. જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે અમારે બુઠ્ઠી તલવાર લઈને લડવું પડતું, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું પોતાનું સંગઠન, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, તમામ આગેવાનો, હોદ્દેદારો અને ટેકેદારો સાથે ભારતીય જનતા પાર્ટીને આજે ખભે ખભા મિલાવીને ઉમેદવારને જીતાડવાની જે મહેનત છે એને કારણે જંગી બહુમતીથી આ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી જીતશે. કરજણના મતદારોએ મન બનાવી લીધું છે એટલે મતદાર રૂપી વધારે પ્રમાણમાં મતદાન કરી અને એનો આક્રોશ ઠાલો છે. જીત 3400 થી નહીં 34,000ની જીત છે અને અમને અમારા કાર્યકર્તાઓ આગેવાનો અને કરજણના મતદારો પર પૂરો ભરોસો છે કે આપ 10 તારીખે આપને જાણ થશે. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની ડાંગ બેઠકની, જ્યાં ભાજપના વિજય પટેલ તો કોંગ્રેસના સૂર્યકાંત ગાવિતે મત આપ્યો. કોંગ્રેસના ઉમેદવાર સૂર્યકાંત ગાવિતે 10,000 કરતા વધુ મતથી જીતની આશા વ્યક્ત કરી તો ભાજપના ઉમેદવારે પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. કપરાડા બેઠક પર ભાજપના જીતુ ચૌધરીએ તો કોંગ્રેસના બાબુ વરઠાએ પોતાનો નિર્ણાયક મત આપ્યો, જેના પછી બંને પક્ષના ઉમેદવારોએ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. કોરોના સંકટની વચ્ચે ચૂંટણી પંચે તમામ સાવચેતીના પગલાં સાથે આયોજન કર્યું. મતદાન તો શાંતિપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે અને તમામ મહારથીઓના અભાવી ઈવીએમમાં સીલ થઈ ગયા છે, ત્યારે મતદારોએ કોના પર પસંદગી ઉતારી છે આ સવાલનો જવાબ જાણવા માટે 10મી તારીખે થનારી મતગણતરીની રાહ જોવી પડશે. સમાચારમાં હાલ માત્ર આટલું જ, બસ થોડી વારમાં આપ જોઈ શકશો મારી ખાસ રજૂઆત સુરવંદના. નમસ્કાર.